गुड मॉर्निंग विद्यार्थी मित्रों, बीकॉम सेमेस्टर वन गुजराती मीडियम। विद्यार्थी मित्रों, आपणे अत्यारे आपणा फाइनेंशियल अकाउंटन्सीनी अंदर यूनिट नंबर 3 भणी रह्या छीए, धंधानी खरीदी, जेनी अंदर विद्यार्थी मित्रों अत्यार सुधी आपणा 2 लेक्चर्स पूर्ण थई गयेल छे, जेनी अंदर प्रथम लेक्चर्सनी अंदर आपणे धंधानी खरीदीने लगती जे बेजिक थीअरी हती एनी चर्चा करेली। एना पछीना लेक्चर्सनी अंदर आपणे दाखला नंबर 1 जे छे ए गणेलो हतो, अने आजे विद्यार्थी मित्रों तमारा माटे दाखला नंबर 3 लईने आव्यो छुं। आपणे दाखला नंबर 1 जे गण्यो हतो ए अवेज पद्धतिए गण्यो हतो, परंतु आजे आपणे दाखला नंबर 3 गणवाना छीए ए चोखी मिलकतनी पद्धतिए दाखलो गणीशुं। तो विद्यार्थी मित्रों, ज्यारे चोखी मिलकतनी पद्धति होय अने दाखलो केवी रीते गणवो ए आपणे जोईशुं। धारो के आपणने ख्याल नथी आवतो कि कई पद्धतिए दाखलो गणवो, तो विद्यार्थी मित्रों जे ते समये मैं आपने एक शॉर्टकी आपेली कि ज्यारे दाखलानी अंदर तमने खरीद किंमत पण आपेली छे अने एक खरीद किंमतने लगता अवेजो पण आपेला छे, त्यारे तमारे ए दाखलानी गणतरी अवेज पद्धति प्रमाणे करवानी छे। जेम के आपणे दाखला नंबर 1 गणेलो, दाखला नंबर 3 जे छे ए चोखी मिलकतनी पद्धति छे, तो अहीं तमने अवेज आपेला हशे परंतु खरीद किंमत जे छे ए आपेली हशे नहीं। तो ज्यारे दाखलानी अंदर खरीद किंमत न आपेली होय त्यारे आपणे समझवानुं के आ दाखलो जे छे ए चोखी मिलकतनी पद्धतिए गणाशे। तो विद्यार्थी मित्रों, हूँ रकम वाँचू छूँ कि मेसर्स कपूर ब्रदर्सनी पेढ़ीनो धंधो खरीदी लेवा तारीख 1/4/2011 रोज ₹10 एवा 10,000 इक्विटी शेरनी सत्तावार थापणथी दी सत्यम कंपनी लिमिटेडनी स्थापना करवामां आवी तारीख 31/3/2011 रोजनुं पेढ़ीनुं पाकुं सरवैयुं। तो मूड़ी देवा बाजू आपणे जोईए तो मूड़ी राज 60,000, शशि 40,000, कुल 100,000 रुपया, अनामत 4,000, बैंक लोन 3,000, लेणदारो 22,000 अने देवी हुंडी 7,000 छे। मिलकत लेणा बाजू जमीन मकान 48,000, प्लांट यंत्रो 20,000, स्टॉक 24,000, देवादारो 23,200, रोकाणो 4,800, देवी हुंडी 64, लेणी हुंडी 6,400 अने बैंक 9,600 रुपया, आम कुल 136,000 रुपया बन्ने बाजूनो सरवण। हवे धंधानी खरीदीनी शरतो नीचे प्रमाणे हती, तो एक जमीन मकान अने स्टॉक अनुक्रमे 50,000 अने 20,000 किंमते अने अन्य मिलकत चोपड़े किंमते लेवी। नंबर 2, पेढ़ीनी पागड़ीनी किंमत ₹10,000 आपवामां आवी। नंबर 3, बैंक लोन सिवाय बधी ज जवाबदारी कंपनीए स्वीकारी, पेढ़ीनो विसर्जन खर्च ₹1,000 એ કંપનીએ ભોગવવાનો છે। 4, ધંધાની ખરીદ કિંમત પેટે પૂરેપૂરા ભરાયેલ 5,000 ઇક્વિટી શેર 20% પ્રીમિયમે, 6% ₹50,000 ડિબેન્ચર, 6% ₹50,000 ડિબેન્ચર અને બાકીની રકમ રોકડમાં ચૂકવવાની છે। 5 નંબર, કંપનીનો પ્રાથમિક ખર્ચ ₹1,600 થયો, કંપનીના ચોપડે જરૂરી આમનોટ લખી ધંધા ખરીદ્યા પછીનું પાકું સરવૈયું તૈયાર કરો। તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને જુઓ કે શું તફાવત આવે, તો અહીંયા આપણને અવેજ આપેલા છે પરંતુ ખરીદ કિંમત આપેલી નથી। એ જ્યારે તમને ખરીદ કિંમત ના આપેલી હોય ત્યારે સમજવાનું કે આપણે ચોખ્ખી મિલકતની પદ્ધતિએ દાખલો ગણવાનો થાય છે। તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે દાખલો શરૂ કરીએ। તો જ્યારે પણ ચોખ્ખી મિલકતની પદ્ધતિએ દાખલો ગણવાનો હોય ત્યારે સૌથી પહેલાં આપણે ચોખ્ખી મિલકતો શોધવી પડશે, અને ચોખ્ખી મિલકતની જે કિંમત આવે એ જ આપણા ધંધાની ખરીદ કિંમત કહેવાશે। એટલે કે વિદ્યાર્થી મિત્રો, ચોખ્ખી મિલકતની પદ્ધતિમાં ચોખ્ખી મિલકતની જે કિંમત થાય એ જ આપણી ખરીદ કિંમત ગણાશે। તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં એક ટેબલ બનાવ્યું છે, મિલકતો ₹ બાદ દેવા અને ₹, તો અહીંયા
आपने आ दाखला अंदर पेढ़ी की पागड़ी जे छे एनी किंमत आपी दीधी छे, तो आपणे ए जे सौ प्रथम लखी दईए अहींया कि पेढ़ी की पागड़ी की किंमत, तो अहींया आपणे पागड़ी जे छे ए 10,000 रुपया छे, तो आपणे 10,000 रुपया अहींया नोंधी काढीशुं। हवे त्यारबाद आपणे जे रीते अहींया शरतो आपेली छे कि जमीन मकान અને સ્ટોક અનુક્રમે 50,000 અને 20,000ની કિંમતે આપણે ખરીદીશું, તો અહીંયા તમે જુઓ પાકા સરવૈયામાં જમીન અને મકાનની કેટલી કિંમત છે 48,000, પરંતુ આપણને અહીંયા નવી કિંમત આપેલી છે 50,000, તો આપણે નવી કિંમત લઈશું અહીંયા જમીન મકાનની 50,000 રૂપિયા। ત્યારબાદ જોઈએ પાકા સરવૈયામાં બીજું વિગત કઈ છે, તો પ્લાન્ટ અને યંત્રો, તો પ્લાન્ટ અને યંત્રો વિશે આપણને કોઈ પણ પ્રકારની માહિતી આપેલી નથી, એટલે આપણે પ્લાન્ટને યંત્રો મૂળ કિંમતે જ અહીંયા લખીશું, તો પ્લાન્ટ અને યંત્રો। ત્યારબાદ સ્ટોક, તો સ્ટોકની આપણે નવી કિંમત આપી છે કેટલી 20,000, તો આપણે સ્ટોક કઈ કિંમતે બતાવીશું અહીંયા 20,000, બરાબર છે। ત્યારબાદ દેવાદારો, તો દેવાદારો કેટલા છે 23,200, તો અહીંયા આપણે દેવાદારો લખી દઈશું 23,200। ત્યારબાદ રોકાણો કેટલા છે 4,800, તો આપણે રોકાણો બતાવી દઈએ અહીંયા 4,800 રૂપિયા। ત્યારબાદ લેણી હુંડી, તો લેણી હુંડી કેટલી છે 6,400, તો લેણી હુંડી આપણે બતાવી કાઢીએ 6,400। ત્યારબાદ બેંક, તો બેંક કેટલી છે આપણી 9,700 રૂપિયા। આમ આપણી કુલ મિલકત થશે 1,44,000 રૂપિયા। હવે વાત કરીએ દેવા બાજુ, તો અહીંયા જુઓ આપણને શું કહ્યું છે કે બેંક લોન સિવાય બધી જ જવાબદારી કંપનીએ સ્વીકારી, તો અહીંયા તમે જુઓ આ મૂડી અને આપણી અનામત છે, તો બેંક લોન, લેણદારો અને દેવી હુંડી આ ત્રણ આપણા દેવા છે, જેની અંદર ખરીદનાર કંપની બેંક લોન સિવાયની તમામ જવાબદારીઓ સ્વીકારે છે, એટલે લેણદારો અને દેવી હુંડી જે છે એ બેંક શું કરે છે સ્વીકારી લે છે। તો ચાલો આપણે અહીંયા લખી દઈએ બેંક લોન અને દેવી હુંડી, તો એ કુલ કેટલા થયા આપણા 29,000। હવે આપણે શું શોધવાનું છે ચોખ્ખી મિલકતો, તો ચોખ્ખી મિલકતો શોધવા માટેનું સૂત્ર શું છે, તો કુલ મિલકતો માઇનસ કુલ દેવા, તો આપણી કુલ મિલકતો કેટલી છે 1,44,000 અને કુલ દેવા છે 29,000, તો ચાલો આપણે એ લખી દઈએ, તો તફાવત કેટલો આવશે, તો તફાવત જે છે એ વિદ્યાર્થી મિત્રો આવશે 1,15,000, તો આ સુધી આપણી ચોખ્ખી મિલકત થઈ, બરાબર છે। હવે આપણને અહીંયા કહેલું છે કે પેઢીનો વિસર્જન ખર્ચ ₹1,000 એ કંપનીએ ભોગવવાનો છે, એટલે ભાગીદારી પેઢીને બંધ કરવાનો ખર્ચ કોણ ભોગવશે, નવી કંપની ભોગવશે, એટલે એ નવી કંપની ભોગવશે, એટલે એ શેમાં એડ થશે, એની ખરીદ કિંમતના ભાગરૂપે ખર્ચ અંદર એડ થશે, એટલે આપણી ખરીદ કિંમત જે છે એ આપણે શોધવી પડશે। તો ખરીદ કિંમત શોધવા માટે અહીંયા શું લખેલું છે મેં કે ચોખ્ખી મિલકતો પ્લસ વિસર્જન ખર્ચ, પણ કૌંસમાં લખ્યું છે નવી કંપની દ્વારા ચૂકવણી, એટલે જો વિસર્જન ખર્ચ નવી કંપની ચૂકવતી હોય તો અને તો જ તમારે ચોખ્ખી મિલકતમાં એ ઉમેરવાનો ખરીદ કિંમતના ભાગરૂપે, અન્યથા ઉમેરવાની જરૂર નથી। જો વિસર્જન ખર્ચ ભાગીદારી પેઢી ભોગવે તો વિસર્જન ખર્ચ જે છે એ ખરીદ કિંમતની અંદર ઉમેરવાની જરૂર નથી, પરંતુ આ દાખલાની અંદર વિસર્જન ખર્ચ એ કંપની ભોગવી રહી છે એટલે આપણે ખરીદ કિંમતમાં એ ઉમેરીશું, તો આપણે ચોખ્ખી મિલકત આપણી કેટલી આવી, તો ચોખ્ખી મિલકત 1,15,000 વત્તા 1,000, એટલે આપણા કુલ જે કહેવાય ખરીદ કિંમત કેટલી થઈ 1,16,000। હવે સ્ટેપ બીજું કયું છે, ખરીદ અવેજ, તો ખરીદ અવેજની અંદર આપણને અહીંયા કહેલું છે જુઓ કે ખરીદ કિંમત પેટી પૂરેપૂરા ભરેલા 5,000 ઇક્વિટી શેર 20% પ્રીમિયમે, 6% 50,000 ડિબેન્ચર અને બાકીની રકમ રોકડમાં ચૂકવણ। તો ચાલો સૌથી પહેલા આપણે ગણી દઈએ, તો ઇક્વિટી શેર મૂડી 5,000×10, હવે પ્રશ્ન થશે કે સાહેબ આ 10 રૂપિયા આવ્યા ક્યાંથી, તો વિદ્યાર્થી મિત્રો તમે અહીંયા જુઓ અહીંયા શરૂઆતમાં આપણને કીધેલું છે, તમારે આ ધ્યાન રાખવું પડશે પરીક્ષાની અંદર પણ, ઘણીવાર તમને અહીંયા શેરની કિંમત આપેલી નહીં હોય તો કઈ કિંમતે ગણવા, તો તમારે શરૂઆતના પેરેગ્રાફમાં જોઈ લેવાનું કે કંપની કેટલા રૂપિયાનો શેર બહાર પાડે છે અથવા તો કેટલા રૂપિયાનો શેર આપે છે, અને એના આધારે આપણે ગણતરી કરવાની થશે। તો અહીંયા તમે જુઓ કે 10 રૂપિયાનો છે, એટલે આપણે અહીંયા એ 10 રૂપિયા બતાવેલ છે, તો 5,000×10 એટલે કેટલા થશે આપણા 50,000 રૂપિયા,
तो इक्विटी शेयर मूड़ी कितनी आवी 50,000। अब आपणे आ शेर कई रीते आपीए छीए तो 20% प्रीमियम थी, तो 10 रुपया 20% केटला थाय 2 रुपया, तो जामीन कीधी प्रीमियम 5,000 ने बदले 10,000 रुपया, अने 6% डिबेन्चर केटला छे आपणा 50,000, तो 50,000 रुपया। तो विद्यार्थी मित्रों आपणी खरीद किंमत, तो आपणी खरीद किंमत केटली हती विद्यार्थी मित्रों? આપણી ખરીદ કિંમત હતી 1,16,000। ક્યાંથી આવી? તો આ રહી આપણી ખરીદ કિંમત। હવે રોકડ કેવી રીતે શોધવી? તો 1,16,000ની અંદરથી 50,000, 10,000 અને 50,000 બાદ કરતા ડિફરન્ટ કેટલો આવશે? 6,000 રૂપિયા। તો 6,000 રૂપિયા શું કહેવાશે? આપણી ખરીદ કિંમત પેટે ચૂકવેલી રોકડ। એટલે અહીંયા આપણો બીજી જે જવાબ હતો એ પણ આપણે મેળવી લીધો છે। હવે સ્ટેપ 3, તો સ્ટેપ 3 કયું છે? પાઘડીની નવી કિંમત। તો પાઘડી નવી કિંમત કઈ રીતે ગણવાની? તો પાઘડી વત્તા વિસર્જન ખર્ચ નવી કંપની દ્વારા ચૂકવણી। જો વિસર્જન ખર્ચ નવી કંપની ચૂકવે તો તમારે સ્વાભાવિક રીતે એ વિસર્જન ખર્ચની જેટલી પણ રકમ હોય એ પાઘડીની અંદર ઉમેરી કાઢવાની। તો અહીંયા પણ આપણે એ ઉમેરી દઈએ, તો 10,000 વત્તા 1,000 એટલે આપણી પાઘડીની કિંમત કેટલી આવશે? 11,000 રૂપિયા। ત્યારબાદ સ્ટેપ 4 કયું છે? રોકડની નવી બાકી શોધવી। તો રોકડની નવી બાકી તમારે દરેકે દરેક દાખલાની અંદર શોધવાની થશે, જ્યાં પણ જરૂર પડશે ત્યાં। તો અહીંયા સૌથી પહેલાં આપણે રોકડ શોધવાનું શું કરવાનું? તો પાકા સર્વે મુજબની બાકી, તો પાકા સર્વેમાં જોવાનું કેટલી બાકી છે? 9,700 રૂપિયા। તો અહીંયા આપણે લખી દઈએ 9,700। ત્યારબાદ આપણે ખરીદ કિંમત પેટે કેટલા રૂપિયા ચૂકવીએ છીએ? તો ખરીદ કિંમત પેટે રોકડમાં આપણે 6,000 રૂપિયા આપીએ છીએ, તો માઇનસ 6,000 રૂપિયા એટલે કેટલા વધશે આપણી પાસે રોકડ? હવે તો આપણી પાસે બધી 3,700 રૂપિયા। એમાંથી કંપની જે છે એ અહીંયા તમે જુઓ, તમને કહ્યું છે કે કંપનીનો પ્રાથમિક ખર્ચ ₹1,600 થયો, પ્રાથમિક ખર્ચ એટલે સ્થાપના ખર્ચ, તો એ પણ કોણ ચૂકવશે? કંપની। તો કંપનીએ ખર્ચ ચૂકવી દે ધારો કે, તો હવે ₹1,600 ચૂકવે તો કંપની પાસે કેટલી રોકડ વધશે? તો કંપની પાસે રોકડ વધશે 2,000 રૂપિયા। તો આ રીતે તમારે દરેકે દરેક દાખલાની અંદર તમારે રોકડની નવી બાકી શોધવાની છે। ધારો કે તમે નવા શેર બહાર પાડો અને તમને રોકડ મળે, તો ચોક્કસ તમારે એ બાકી પાકા શરીર મુજબની બાકીની અંદર એ નવા શેરની મળેલી રોકડ ઉમેરવાની, અને જે તમે ખર્ચ કરો એ તમારે શું કરવાનું? બાદ કરવાનું છે। ઓકે, હવે ત્યારબાદ સ્ટેપ 5 કયું છે? પાકું સરવૈયું। તો પાકું સરવૈયું જે છે એ આપણે બનાવવાનું થયું, તો સૌથી પહેલાં ઇક્વિટી શેર મૂડી, તો એ આપણે જોયું 50,000 ક્યાંથી લાવવાની? તો પહેલી જે 3 વિગતો છે કે ઇક્વિટી શેર મૂડી, જામીનની પ્રીમિયમ અને 6% ડિબેન્ચર, તો તમારે આંખો બંધ કરીને ખરીદ અવેજમાંથી કોપી ટુ પેસ્ટ કરી લેવાના। એટલે અહીંયા 3 રકમો જે છે એ આપણે કોપી ટુ પેસ્ટ કરી લઈશું, બરાબર છે? ત્યારબાદ લેણદારોને દેવી હુંડી। તો તમે ધંધો ખરીદતી વખતે જે દેવા સ્વીકારો એ તમારે લખવાનું છે, તો અહીંયા આપણે ફક્ત લેણદારોને દેવી હુંડી 2 દેવા સ્વીકારીએ છીએ, તો અહીંયા એ 2ની જ રકમ આપણે લખવાની થશે। તો કુલ કેટલું થશે? તો કુલ થશે 1,39,000। હવે મિલકતો બાજુ, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે આ રકમ ક્યાંથી લાવ્યા? તો આપણે આ રકમ જે છે એ લાવ્યા છીએ અહીંથી, બરાબર છે? ઓકે વિદ્યાર્થી મિત્રો, અને અહીંયા આપણું ટોટલ થઈ જશે હવે 1,39,000 રૂપિયા। થેન્ક યુ, જય હિન્દ।